હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? ગુડ આફ્ટરનૂન. ધોરણ 4 વિષય હિન્દી. હિન્દીમાં આપણે આગળના પાઠ શીખી ગયા. હવે આપણે પાઠ 10 માં શીખવાનો છે. તો માં વિશે થોડું આપણે જાણી લઈએ. તો માં, યહ મેરી માં હે. તો આ રીડર બુક્સમાં આપણે માં પાઠ છે તે શીખવાનો છે. તો જો અહીંયા માં પાઠ જો, તો પાઠ 10 માં યહ મેરી માં હે, આ મારી માં, માતા કે મમ્મી છે. માં કા નામ સુનીતા હે, માં કા નામ સુનીતા હે, એટલે માનું નામ, મમ્મીનું નામ સુનીતા છે. યહ દીપાલી કી ભી માં હે, આ તો દીપાલીની પણ મમ્મી છે. યહ દીદી કી ભી માં હે, આ તો દીદી એટલે મોટી બહેનની પણ માં છે. માં રસોઈ ઘરમાં ખડી હે, માં રસોઈ ઘરમાં ખડી હે, માં રસોડામાં ઊભી છે, બરોબર. માં વહ ખાના પકા રહી હે, વહ ખાના પકા રહી હે, તે ખાવાનું બનાવે છે, બરોબર. વહ મુજે બહુત પ્યાર કરતી હે, એ મને બહુત પ્યાર કરે છે, એટલે વહાલ કરે છે. મેં અપની માં કા પ્યારા મુન્ના હું, મેં અપની માં કા પ્યારા એટલે વહાલ ઉનો છું. તો ફરી એક વાર જોઈ લઈએ. યહ મેરી માં હૈ, આ મારી માતા છે, આ મારી મમ્મી છે. માં કા નામ સુનીતા હૈ, મારું નામ સુનીતા છે. યહ દીપાલી કી ભી માં હૈ, આ દીપાલીની પણ માં છે. યહ દીદી કી ભી માં હૈ, આ તો મોટી બહેનની પણ માં છે. માં રસોઈ ઘરમાં ખડી હૈ, માં રસોડામાં ઊભી છે. વહ ખાના પકા રહી હૈ, તે ખાવાનું બનાવે છે. વહ મુજે બહુત પ્યાર કરતી હૈ, તે મને બહુત વહાલ કરે છે, બહુત પ્રેમ કરે છે. મેં અપના માતા પ્યારા મુન્ના હું, હું મારી મમ્મીનો પ્યારો એટલે વહાલો મુન્નો છું. તો અહીંયા ખાલી જગ્યા આપી છે તે પણ જોઈ લઈએ. તો માં મુજે બહુત ખાલી જગ્યા કરતી હૈ, તો ક્યાં કરતી હૈ? પ્યાર. માં મુજે બહુત પ્યાર કરતી હૈ, માં અપની માતા, મેં અપની માતા પ્યારા મુન્ના હું, એટલે હું અપની માનો પ્યારો મુન્નો છું. ખાલી જગ્યા શું આવશે? મુન્ના. તો હવે બોર્ડ ઉપર જો, એ માં હે. ઓર આ પાઠમાં આવતા થોડા શબ્દાર્થ આપણે જોઈ લઈએ. તો માને શું કહેવાય? મમ્મી, માતા, બરોબર. માતા, મમ્મી, બરોબર. નીલી, ભૂરી. રસોઈ ઘર, રસોઈ ઘર, બરોબર. તો રસોડું, રસોઈ ઘરને આપણે શું કહેવાય? રસોડું. પ્યાર, વહાલ, પ્યાર, વહાલ. બઢિયા એટલે સરસ સરસ જમવાનું બનાવે છે, બઢિયા એટલે સરસ, મજેદાર, સરસ. ખડી એટલે ઊભી, ખડી એટલે ઊભી. દીદી એટલે મોટી બહેન, દીદી એટલે મોટી બહેન. ફરી એકવાર શબ્દ જોઈએ, બરાબર. માં, માતા, મમ્મી. નીલી, ભૂરી. રસોઈ ઘર, રસોડું. પ્યાર, વહાલ. બઢિયા, સરસ. ખડી, ઊભી. દીદી, મોટી બહેન, બરાબર. આ પાઠમાં આવતા આપણે શબ્દાર્થ જોયા. હવે પાઠમાં આવતી થોડી ખાલી જગ્યા જોઈ લઈએ. ખાલી જગ્યા હે ભરો. માં મુજે બહુત ખાલી જગ્યા કરતી હે, માં મુજે બહુત ખાલી જગ્યા કરતી હે, તો ક્યાં કરતી હે? પ્યાર, બહાર કરતી હે, પ્યાર કરતી હે, બરાબર. માં મુજે બહુત પ્યાર કરતી હે. મેં અપની માતા પ્યારા ખાલી જગ્યા હું, મેં અપની માતા પ્યારા ખાલી જગ્યા હું, તો શું આવશે? મુન્ના. મેં અપની માતા પ્યારા મુન્ના હું, મેં અપની માતા પ્યારા મુન્ના હું. માં ખાલી જગ્યા મેં ખડી હે, માં ખાલી જગ્યા મેં ખડી હે, તો કહાં ખડી હે માં? તો રસોઈ ઘર મેં,
रसोई घर में। माँ कहाँ खड़ी है? रसोई घर में। माँ रसोई घर में खड़ी है। माँ का नाम खाली जगह है ए। माँ का नाम खाली जगह ए तो क्या है? सुनीता। माँ का नाम सुनीता है। माँ का नाम खाली जगह है तो माँ का नाम सुनीता है। फिर एक बार देख ले, माँ मुझे बहुत प्यार करती है, मैं अपनी माँ का प्यारा मुन्ना हूँ, मैं रसोई घर में। माँ खाली जगह में खड़ी है, रसोई घर में खड़ी है, माँ का नाम सुनीता है। तो यहाँ अपने पाठ 10 पूर्ण थाय छे। આગળના પાઠ સાથે આગળના વિડીયોમાં મળીશું। નમસ્તે બાળ મિત્રો।